નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને। તો આપણે આવી ગયા છીએ આજે વાડીમાં સવારના નાહી ધોઈ તૈયાર થઈ અને કામ કરવા માટે। તો આ છે આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર। આજે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ ને વતરો ભરવાનું છે ગાયો માટે। તો કોઈ છે એની સાથે અડધો વતરો ભરી લીધો છે, આપણે ટ્રેક્ટર લગાવી દીધું છે અને આ વતરો ગાયો માટે બાજરાનું દાંડર કહેવાય કચ્છીમાં। તો એ આપણે ભરી રહ્યા છીએ કારણ કે ચારો થઈ ગયો ખતમ। તો એકલા આપણે ભરી રહ્યા છીએ અને ઘરે લઈ જઈશું।